જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો, નીલમાધવ સ્કૂલમાં તમારું સ્વાગત છે। આજે આપણે ધોરણ 4 વિષય ગણિત એમાં આઈ બુકમાં પ્રકરણ નંબર 6 ભણી રહ્યા છીએ, ભંગાર વેચનાર। તેમાં બાળ મિત્રો આગળના વિડીયોમાં આપણે પ્રશ્ન નંબર 29 સુધી ભણી ગયા છીએ। આજે આપણે પ્રશ્ન નંબર 30ની શરૂઆત કરવાની છે। પ્રશ્ન નંબર 30માં કહ્યું છે, આપેલી રકમ માટે કેટલા રૂપિયાની કેટલી નોટ અને સિક્કા આપવા પડે તે જણાવો। 350 રૂપિયા છે તો 100 રૂપિયાની કેટલી નોટ જોઈશે, 50ની કેટલી જોઈશે? તો એમાં લખવાનું છે 100ની 3 નોટ અને 50ની 1 નોટ, એટલે 100ની 3 નોટ એટલે 300 ને 50ની એટલે 350 થઈ ગયા। ત્યાર પછી છે 390 રૂપિયા, તો 100ની 3 નોટ, 50ની 1 અને 20ની 2। ત્યાર પછી ત્રીજું 50ની 4 નોટ, 20ની 2 નોટ અને 10ની 1। 50ની 4 એટલે 200, બીજા 20, 20ની 2 એટલે 40 ને 10ની 1 એટલે થઈ ગયા ને 250। ત્યાર પછી છે 460, તો 100, 100ની 4, 20ની 3। ત્યાર પછી પાંચમું છે 925, તો 100ની 9 નોટો અને 20ની 1 નોટ અને 5ની પણ 1 નોટ। ચલો સમજાણું બાળ મિત્રો। ત્યાર પછી છે પ્રશ્ન નંબર 31, આપેલી નોટો અને સિક્કા ગણીને મૂકતા કેટલા રૂપિયા થાય તે ગણો, એવું કીધું છે। 100ની 8 નોટ અને 50ની 4, તો કેટલા રૂપિયા થાય? તો 100ની 8 નોટ એટલે 800 અને 50ની 4 એટલે 200, એટલે 1000 રૂપિયા થાય। તો અહીંયા લખવાના 1000। ચલો લખો મારી સાથે। ત્યાર પછી 500ની 2 નોટ, 100ની 2 નોટ ને 5નો 1 સિક્કો, તો 500ની 2 નોટ એટલે 1000 રૂપિયા ઈ ને 100ની 2 એટલે 1200 ને 1200 ને 5 રૂપિયા થાય। ત્યાર પછી છે ત્રીજું 50ની 6 નોટ, 100ની 3 નોટ ને 2નો 1 સિક્કો, જો 50ની 6 નોટ એટલે 300 ઈ ને 3 30 ને 2 એટલે 332 રૂપિયા થશે। ત્યાર પછી ચોથું છે 50ની 18 નોટ અને 20ની 2 નોટ ને 2ના 3 સિક્કા, તો થશે 946 રૂપિયા। ત્યાર પછી 10ની 5 નોટ, 1 રૂપિયાના 7 સિક્કા, 500ની 3 નોટ, તો 500ની 3 નોટ એટલે 1500 રૂપિયા એ, 100ની 5 એટલે 50 રૂપિયા ઈ અને બીજા રૂપિયાના 7 એટલે 7 રૂપિયા તે, એટલે 1557 રૂપિયા થાય। ચલો આવડે બાળ મિત્રો આ રીતે। પ્રશ્ન નંબર 32, નેહા 2 રૂપિયાની પેન્સિલ, 2.50 રૂપિયાનો એક સંચો, 3 રૂપિયાના એવા 2 રબડ ખરીદે છે તો કુલ કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો લખો અહીંયા, નેહા 2 રૂપિયાની 5 પેન્સિલ ખરીદે છે તો 2 ગુણ્યા 5 એટલે 10 રૂપિયા ઈ અને 2.50 રૂપિયાનો એક સંચો ખરીદે છે, તો લખો તેથી સંચાની કિંમત 2.50 રૂપિયા। પછી 3 રૂપિયાવાળાનું એક એવા 2 રબર ખરીદે છે તો 3 ગુણ્યા 2 એટલે 6 રૂપિયા રબરના। હવે બધાનો સરવાળો કરવાનો, ચૂકવેલ રૂપિયા બરાબર 10 રૂપિયા પેન્સિલના વત્તા 2.50 રૂપિયા સંચાના અને 6 રૂપિયા એ રબરના। હવે બધાનો સરવાળો કરીએ તો 10 ને 6 16, 16 ને 2 18 ને 18 રૂપિયા ને 50 પૈસા થાય, એ આપણો જવાબ। ત્યાર પછી 33મું છે, વિશ્વા 15 રૂપિયાના કેળા, 25 રૂપિયાના સફરજન અને 2 રૂપિયાની નારંગી ખરીદે છે તો તેણે કુલ કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો તેમાં લખવાનું છે બાળ મિત્રો, કેળાની કિંમત કેટલી છે? કેળાની કિંમત 15 રૂપિયા। પછી સફરજનની કિંમત કેટલી છે? 25 રૂપિયા।
પછી નારંગીની કિંમત ₹2. 5 ને 5 10 ને 2 12 નો પકડો, વધી 1 1 ને 1 2 2 ને 2 4 એટલે ₹42 આવશે. તો અહીંયા જવાબ લખવાનો 20 વાએ કુલ ₹42 ચૂકવવા પડે. ચલો આવડે બાળ મિત્રો આવી રીતે. ત્યાર પછી 34મો દાખલો છે. નીચે એક કેન્ટીનનું ભાવપત્રક આપેલું છે. આ ભાવપત્રકમાં વાંચી માંગ્યા મુજબ જવાબ લખો. ચાનો ભાવ છે ₹10, સમોસાના ₹10, કચોરીના ₹12, બટાકા પૌવાના 20, થેપલાના 16, ઉપમાના 20, કોફીના 15, સેન્ડવિચના 20, આઈસ્ક્રીમના 15, પૂરી ભાજીના ₹25. આવી રીતે એક કોષ્ટક આપેલું છે, તેમાં તેના ભાવ આપેલા છે અને પછી એના દાખલા આપેલા છે. પહેલો દાખલો આ રીતે આપેલો છે કે 2 સમોસા અને 2 કચોરીના કેટલા રૂપિયા ચૂકવવા પડે. તો એક સમોસાની કિંમત કેટલી છે? ₹10. તો કેટલા ખરીદ્યા છે? 2 સમોસા ખરીદ્યા છે, તો 2 × 10 એટલે ₹20 થાય. પછી એક કચોરીની કિંમત ₹12 છે, તો 2 કચોરી કીધી એટલે 2 × 12 એટલે 12 × 2 = 24, એટલે 20 ને 24 એટલે ₹44. તો કુલ ₹44 ચૂકવવા પડે. સમજાણું બાળ મિત્રો. ત્યાર પછી હવે બીજો દાખલો આપેલો છે કે 3 આઈસ્ક્રીમ, 1 ઉપમા ને 1 પૂરી ભાજીના કેટલા રૂપિયા થાય. તો એક આઈસ્ક્રીમની કિંમત કેટલી છે? તો અહીંયા લખવાનું છે. ચલો લખો બાળ મિત્રો મારી સાથે. એક આઈસ્ક્રીમની કિંમત બરાબર ₹15. કેટલા આઈસ્ક્રીમ છે? તો 3 આઈસ્ક્રીમ છે. કેટલા આઈસ્ક્રીમ છે? 3. તો અહીંયા લખવાનું છે 3 આઈસ્ક્રીમની કિંમત બરાબર 15 × 3. તો 15 તરી કેટલા થાય? ₹45 થાય. અને એક ઉપમાની કિંમત, તો ઉપમાની કિંમત કોષ્ટકમાં કેટલી આપી છે? ₹20. તો ₹20 એના. પછી એક પૂરી ભાજીની કિંમત કેટલી છે? ₹25. બરોબર છે. હવે કુલ કિંમત આપણે ગણવાની છે. ચલો કુલ કિંમત આપણે ગણીશું. પહેલાં 45 લઈશું, +20 +25. ચલો એનો સરવાળો કરીશું એટલે ₹90 આવશે. તો લખવાનું કુલ ₹90 ચૂકવવા પડે. ચલો રેડી બાળ મિત્રો? આવડે. ત્યાર પછી ત્રીજો દાખલો છે. 5 ચા, 3 કોફી, 8 ડીશ થેપલાના કેટલા રૂપિયા ચૂકવવા પડે. તો ચલો એક ચાની કિંમત કેટલી છે? એક ચાની કિંમત બરાબર ₹10. તો કેટલી ચા છે? 5 ચા. તો 5 ચાની કિંમત બરાબર 10 × 5 એટલે ₹50 થાય. ત્યાર પછી 3 કોફી, તો એક કોફીના ₹15. એક કોફીના ₹15. તો 3 કોફીના, તો 15 × 3 એટલે 15 તરી ₹45 તે. બરોબર. હવે એક ડીશ થેપલાની, એક ડીશ થેપલાની કિંમત બરાબર ₹16 છે. તો તેવી કેટલી ડીશ છે? 8 ડીશ થેપલાની કિંમત બરાબર 16 × 8 કેટલા થાય? 16 × 8 એટલે 128. હવે કુલ બધાનો સરવાળો કરવાનો. તો લખવાનું કુલ કિંમત બરાબર ₹50 + ₹45 + બધાનો સરવાળો કરીએ એટલે ₹223 આવશે કુલ. ચલો સમજાણું બાળ મિત્રો. ત્યાર પછી છે ચોથો દાખલો. 4 પૂરી ભાજી, 2 બટાકા પૌવા, 6 સમોસા. તો ચલો એનું આપણે ગણીશું. એક પૂરી ભાજીના કેટલા છે? એક પૂરી ભાજીની કિંમત કેટલી છે? એક પૂરી ભાજીની કિંમત
₹25 છે। તો કેટલી છે? 4 પૂરી ભાજી છે એટલે તો 4 પૂરી ભાજી બરાબર 25 ગુણ્યા 4। તો 25 ગુણ્યા 4 એટલે ₹100 થાય। પછી 2 બટેટા પૌવા, તો 1 બટાકા પૌવાની કિંમત 1 બટાકા પૌવાની કિંમત ₹20 છે। 1 બટાકા પૌવાની કિંમત ₹20 છે। તો કેટલા બટાકા પૌવા છે? 2। તો 2 બટાકા પૌવાની કિંમત બરાબર 20 ગુણ્યા 2 એટલે ₹40 તે। હવે એક સમોસાની કિંમત, ચલો એક સમોસાના કેટલા રૂપિયા? ₹10। તો 6 સમોસાની કિંમત 10 ગુણ્યા 6 એટલે ₹60 તે આવશે। હવે કુલ કિંમત લખવાની છે। કુલ કિંમત બરાબર 100 + 40 + 60, 40 ને 60 100 અને બીજા 100 એટલે ₹200 થશે કુલ કિંમત। સમજાણું બાળ મિત્રો? ત્યાર પછી 35મો દાખલો છે। એક મૂવી ટિકિટના ₹180 હોય અને જો 10 ટિકિટ લેવી હોય તો કેટલા રૂપિયા થશે? તો એક ટિકિટના કેટલા છે? એક ટિકિટના ₹180 છે। તો 10 ટિકિટના કેટલા? તો 180 ગુણ્યા 10 કરવાના। તો 18 એકા 18 અને પાછળ 2 મીંડા લગાવી દેવાના એટલે ₹1800 થશે। અહીંયા જવાબ લખવાનો છે। ₹1800 થશે। અહીંયા જવાબ લખો। 10 મૂવી ટિકિટના ₹1800 થશે। તો અહીંયા આપણું ચેપ્ટર નંબર 6 ભંગાર વેચનારે પૂર્ણ થયું છે। હવે પછીના વિડીયોમાં આપણે પ્રકરણ નંબર 7ની શરૂઆત કરીશું। જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો।